morning to all of you. So you all are welcome in fourth lecture of reconstruction of partners. Friends, आज सुधी आपने ત્રણ lecture learn કરી રહ્યા છે. શું આપણે learn કર્યું છે? So in first lecture we learn about introduction of reconstruction. In second lecture we learn about LCM system. In third lecture we learn about sacrifice ratio. So now in fourth lecture we are going to learn about gain ratio, friends. Actually gain ratio આપણે ઓલરેડી એક્સપ્લેન તો કરી દીધો છે કે ભાઈ ગેઇન એટલે શું, તો ગેઇન રેશિયો નું ઇક્વેશન શું આવશે, તો કે ઇઝ ડિફરન્સ ન્યુ શેર માઇનસ ઓલ્ડ શેર. વેરી ઇઝી ટોપિક એકચ્યુઅલી ગેઇન રેશિયો. ન્યુ શેર મીન્સ વોટ? માની લો કે પેલા મને 50 રૂપિસ મળતા હોય અને હવે મને 70 રૂપિસ મળવા માંડે. Formerly if I get 50 rupees and now in future if I will get 70 rupees, to shun thai 50 rupees malta hoy 70 malva made, in that case mane 20 rupees no gain thase. To gain is nothing but difference between new share and old share. As we know, sacrifice shun hatu, it was a difference between old share and new share. And gain એટલે શું છે, તો કે ન્યુ શેર અને ઓલ્ડ શેર નો ડિફરન્સ છે. સો ધીસ ઇઝ ઓલસો અ વેરી ઇઝી ટોપિક. જે લોકોને સેક્રિફાઈસ આવ્યું છે ને ગેઇન ડેફિનેટલી આવડી જવાનું છે. તો લેટ્સ મૂવ ટુવર્ડ્સ પ્રેક્ટિકલ એક્ઝામ્પલ્સ. ફ્રેન્ડ્સ, આપણે પેજ નંબર 139 ઉપર ઓલરેડી સમ કહી રહ્યા છે, સમ નંબર 4, સમ નંબર 5 એન્ડ સમ નંબર 6. અને એ બધા જે સમ્સ હતા એમાં આપણે સેક્રિફાઇસ રેશિયો ફાઇન્ડ કર્યો. બાય યુઝિંગ એન ઇક્વેશન ઓફ સેક્રિફાઇસ રેશિયો વી ફાઇન્ડ ધ શેર ઓફ સેક્રિફાઇસ એન્ડ શેર ઓફ ગેઇન. હું તમને ફરીવાર કહી દઉં, ઇફ યુ આર યુઝિંગ ઇક્વેશન ઓફ સેક્રિફાઇસ રેશિયો આન્સર ડિરાઇવ નેગેટિવ then it is gain. Here we are using gain ratio equation, so whenever the answer will since negative it will sacrifice. Gain ratio નું આપણે equation મૂકશું અને જો answer negative આવશે તો એ sacrifice હશે. ઠીક છે? So આવો આપણે start કરીએ. Equation is very much clear. Gain ratio is equal to new share minus old share. Sum number 7 that we are going to start, which is given to you on page number 139. Deepak, Nilesh and Pratik are partners in a firm, friends. Deepak, Nilesh and Pratik. So here Deepak, Nilesh and Pratik, these are three partners. Deepak, Nilesh and Pratik are partners in a firm. They are sharing their profits and losses in the ratio of 1:2, 2:3. Means this is old share. 1:2, 2:3. 1:2, 2:3 is old share. Now they want to change the ratio as 2:2, 2:1. Friends, so new share is 2:2, 2:1. आओ समझिए. Deepak, Nilesh and Pratik are partners. Formerly they were sharing profits in the ratio of 1:2, 2:3. But now in future they are intended to share their profits in the ratio of 2:2, 2:1. And in that case, in such a case, we have to find gain of partners, right?
So here we will use gain ratio equation. As you know, gain ratio is equal to new share minus old share. New share minus old share. First of all, we will check Deepak share. Deepak no new share soon share. Jo to actually new share is 2:2:1. Means we can say firm is divided into 5 parts, of which Deepak get 2 part. When Deepak no new share also 2/5. હવે દીપક નો ઓલ્ડ શેર શું હતો તો ફોર્મરલી ફોર્મ ના પાર્ટ હતા 1+2+3=6 એમાં દીપક નો શેર હતો 1 રાઈટ તો હવે આપણને તમને નાવ યુ નો વેરી વેલ ટેબલ ઓફ 5 એન્ડ ટેબલ ઓફ 6 નાવ યુ આર ધ માસ્ટર ઓફ ધીસ LCM સિસ્ટમ ટેબલ ઓફ 5 એન્ડ ટેબલ ઓફ 6 તો અહીંયા આપણને ખબર પડશે 5 6 આર 30 એન્ડ 6 5 આર 30 ઓકે તો આ 5 છે 5 છે એની પાસે 6 નથી 5 છે એની પાસે 6 નથી 5 6 આર 30 તો આને ન્યુમરેટર ડિનોમિનેટર ને 6 થી મલ્ટીપ્લાય કરીએ તો 6 2 આર 12 માઈનસ આની પાસે 6 છે 5 નથી તો 5 થી મલ્ટીપ્લાય કરો તો 5 1 આર 5 સો ધ રિઝલ્ટ ઇઝ 7 અપોન 30 બોલે તો ગી ગેઇન રેશિયો નું ઇક્વેશન આપણે યુઝ કરીએ છીએ આન્સર પોઝિટિવ હોય મતલબ ગેઇન રાઈટ નાવ નિલેશ ન્યુ શેર ઓફ નિલેશ ઇઝ ઓલસો 2/5 ઓલ્ડ શેર ઓફ નિલેશ ઇઝ 2/6 એઝ વી નો LCM ધેટ વી વિલ કન્સિડર 30 અહીંયા 30 કરવા માટે 5 6 આર 30 મતલબ 5 છે 6 નથી તો 6 2 આર 12 અહીંયા 30 કરવા માટે 6 છે 6 5 આર 30 મતલબ 6 છે 5 એટલે 5 2 આર 10 સો ધ આન્સર ઇઝ 2/30 આન્સર ઇઝ પોઝિટિવ મીન્સ ઇટ ઇઝ ગેઇન નાવ લેટ્સ ચેક અબાઉટ પ્રતિક ન્યુ શેર ઇઝ 1/5 ઓલ્ડ શેર ઇઝ 3/6 એઝ યુઝ્યુઅલ LCM ઇઝ 30 અહીંયા 30 કરવા માટે 5 6 આર 30 6 નથી તો 6 1 આર 6 અહીંયા 6 છે 5 નથી તો 5 3 આર 15 6 માઇનસ 15 બોલે તો માઇનસ 9/30 સી એઝ વી આર યુઝિંગ એન ઇક્વેશન ઓફ ગેઇન એન્ડ આન્સર દેટ વી ડિરાઇવ ઇન નેગેટિવ ફોર્મ સો વેન ગેઇન ઇઝ નેગેટિવ ઇટ બીકમ્સ સેક્રિફાઇસ એન્ડ હિયર વી વિલ રાઇટ કન્ક્લુઝન આપણે લાસ્ટ લેક્ચરમાં વાત થઈ કન્ક્લુઝન ઇઝ ધ સમરાઇઝ્ડ પિક્ચર ઓફ ઓલ સમ ખાલી કન્ક્લુઝન વાંચી લેશો તો બી આખો સમ સમજાઈ જશે સો હિયર દીપક ગેઇન્સ બાય સોરી દીપક એન્ડ હિયર દીપક એન્ડ નિલેશ gain by 7/30 and 2/30 respectively. Why? Pratik sacrifices by 9/30 દીપક અને નિલેશ ને ગેઇન થાય છે અને પ્રતીક ને સેક્રિફાઇસ થાય છે સો ધીસ વોઝ સમ નંબર 7 હોપ યુ અન્ડરસ્ટેન્ડ એન્ડ એઝ યુઝ્યુઅલ યોર ટાઈમ સ્ટાર્ટ્સ નાઉ યુ કેન આઈધર રાઇટ ઓર યુ કેન હેવ સ્ક્રીનશોટ Okay, so let's go ahead moving towards
sum number 8, which is available in your textbook, page number 139. It's my humble request to you that you should read it out. Okay, so let's start. Raju, Hasu and Sanju, friends, there are three partners. Raju, Hasu and Sanju. Raju, Hasu and Sanju are partners. Their profit sharing ratio is 4:3. We will say old share. આપણે આને ઓલ્ડ શેર બોલશું, રાઈટ? ના, ન્યુ શેર યુ શુડ ચેક ઇટ આઉટ. ઓલ ધ પાર્ટનર ડિસાઇડ ટુ શેર ધર પ્રોફિટ્સ ઇન ફ્યુચર ઇન ધ રેશિયો ઓફ 2:2:1. ઓકે, સો ન્યુ શેર દેટ વુડ બી 2:2:1 એન્ડ વી હેવ ટુ ફાઇન્ડ ગેઇન રેશિયો. સો લેટ્સ right gain ratio equation. Gain ratio is equal to, as we know, new share minus old share. New share minus old share. First of all, let's check about Raju. So Raju's new share is 2/5, friends. 2/5, check it. 2/5, two share out of 5 shares. Raju's old share was 5/12. How 12? 5+4+3. મતલબ પેલા આખી જે ફોર્મ હતી એ 12 પાર્ટ્સ માં ડિવાઇડેડ હતી, એમાંથી રાજુના 5 પાર્ટ્સ હતા, રાઈટ? નાઉ LCM શું લેશે? સર 5 નું ટેબલ અને 12 નું ટેબલ બે અમને આવડે જ છે, હે ને? સો પ્લીઝ ગીવ યોર આન્સર. We can take 60 as an LCM. તો અહીંયા કેવું છે, 60 કરવું છે તો સર 5 છે 12, 12 થી મલ્ટીપ્લાય કરો તો 12 2s are 24. સર અહીંયા 12 છે પણ 5 નથી, તો 5 થી મલ્ટીપ્લાય કરો 5 5s are 25. So 24 minus 25 result is minus 1/60. Whenever while solving, while using gain ratio, answer is negative, it is sacrifice. Now it's, let's check about Hasu. Old share, sorry, new share is 2/5, old share is 4/12. As usual, LCM 60. 5 છે 12, તો 12 2s are 24. સમજ પડે છે ને ફ્રેન્ડ્સ? હિયર 12 ઇઝ અવેલેબલ, 5 ઇઝ નોટ અવેલેબલ, મીન્સ ન્યુમરેટર એન્ડ ડિનોમિનેટર બોથ વિલ બી મલ્ટીપ્લાઈડ બાય 5. 5 4s are 20, સો ધ આન્સર ઇઝ 4/60 ઇઝ ગેઇન. નાઉ સંજુ, Sanju's new share is 1/5, old share is 3/12, LCM as usual 60, 12 is not available, so it is multiplied by 12, and here 5 is not available, so it is multiplied by 5. 12 1s are 12, 5 3s are 15, and the answer is -3/60. As we know, if we are using an equation of gain ratio and the answer is negative, it is sacrifice, right? So let's write conclusion. Friends, શું થયું? રાજુ અને સોરી હસુ ને 4 પાર્ટ નો ગેઇન થાય છે, સંજુ અને રાજુ ને 3 પાર્ટ અને 1 પાર્ટ નો સેક્રિફાઈસ થાય છે. યાદ રાખજો, ઓલવેઝ ટોટલ ઓફ ગેઇન ઇઝ ઇક્વલ ટુ ટોટલ ઓફ સેક્રિફાઈસ.
સેક્રિફાઈસ અને ગેઇનનો ટોટલ જે હોય ને એ ઓલવેઝ ઇક્વલ થવો જોઈએ. સિમ્પલ છે કે મારા પોકેટમાંથી 100 રૂપિયા ક્યાંય જાય છે તો એ બીજાના પોકેટમાં આવતા હશે. વેરી ઇઝી. ચાલો હિયર હસુ ગેઇન્સ બાય 4/60 શેર એન્ડ રાજુ એન્ડ સંજુ સેક્રિફાઈસીસ બાય 1/60 એન્ડ 3/60 respectively. As usual, your time starts now. You can write or you can take screenshot also. Done. So let's start. પેલા હું તમને કહી દઉં, અહીંયા મેં ચેન્જ નહોતું થયું રોંગલી. ધીસ વોઝ સમ નંબર 8. રાજુ, અસુ એન્ડ સંજુ, આ સમ નંબર 8 હતો, રાઈટ? નાવ વી આર ગોઈંગ ટુ સોલ્વ સમ નંબર 9. ચલો હવે આપણે સમ નંબર 9 સોલ્વ કરવાનો છે. સમ નંબર 9 શું કહે છે? જો પ્રવીણ, મહેન્દ્ર એન્ડ અરવિંદ આર પાર્ટનર્સ શેરિંગ પ્રોફિટ્સ એન્ડ લોસિસ ઇન ધ રેશિયો ઓફ 5:2:2. પ્રવીણ, મહેન્દ્ર, આ જે મહેન્દ્ર છે પેલો મહેન્દ્ર બાહુબલી નથી, હા. પ્રવીણ, મહેન્દ્ર એન્ડ અરવિંદ ઓન શેર ઓફ પ્રવીણ, મહેન્દ્ર એન્ડ અરવિંદ ઇઝ 5:2:2 એન્ડ ન્યુ શેર. જો આમાં તમને ન્યુ શેર ની ઇન્ફોર્મેશન થોડી અલગ ફોર્મ થી આપી છે, બટ કઈ નવું નથી. આપણે ચેક કરીએ. દે વોન્ટ ટુ શેર ધર પ્રોફિટ્સ ઇન ધ રેશિયો ઓફ 2/9:3/9:4/9 રિસ્પેક્ટિવલી. તો 2/9, 3/9 અને 4/9, તો 2+3+4 એટલે 9. મતલબ ન્યુમરેટર ડિનોમિનેટર સેમ થાય છે, એટલે ન્યુ રેશિયો આપણે શું લેશું? ન્યુ શેર દેટ વી વિલ ટેક અન, વી વિલ ટેક 2:3:4. બીકોઝ ડિનોમિનેટર ઇઝ સેમ ઇન ઓલ થ્રી ટોપિક. બધામાં ડિનોમિનેટર સેમ આપેલું છે એટલે આપણે ડિનોમિનેટર લખવાની જરૂર નથી. હા, જો ડિનોમિનેટર સેમ ન હોત, ડિનોમિનેટર અલગ અલગ હોત, તો આપણે એલસીએમનો યુઝ કરીને સેમ ડિનોમિનેટર કરીને પછી આપણે એનો રેશિયો લેવાનો થાય, પણ અહીંયા એ ઇસ્યુ છે નહીં. ઓકે, હવે આપણે ગેઇન ફાઇન્ડ કરવાનો છે. સો ગેઇન રેશિયો ઇઝ ઇક્વલ ટુ ન્યુ શેર માઇનસ ઓલ્ડ શેર. ફર્સ્ટ ઓફ ઓલ લેટ્સ ચેક અબાઉટ પ્રવીણ. પ્રવીણ નો ન્યુ શેર શું? 2+3+4 એટલે 9, એટલે એમાં 2/9. પ્રવીણ ગેટ્સ 2 શેર આઉટ ઓફ 9 શેર. પ્રવીણ નો ઓલ્ડ શેર શું હતો? 5/9, 5+2+2 એટલે 9, રાઈટ? બહુ જ સારામાં સારી વાત કહેવાય ફ્રેન્ડ્સ. શું સારામાં સારી વાત છે સર? ડિનોમિનેટર બે માં સેમ છે, તો ડિનોમિનેટર સેમ હોય ત્યારે આપણે અડધું કામ ઇઝી થઈ જશે, બીકોઝ એલસીએમ ઇઝ 9. તો સિમ્પલ છે, ઇઝ 2-5 બોલે તો -3/9.
Now, as we know, whenever we are using an equation of gain ratio, if answer is negative, then it is sacrifice. Now, Mahendra, as we know, new share is 3 upon 9, old share is 2 upon 9, LCM is 9. So, common LCM common share, no issue. So, 3 minus 2, bole to 1 upon 9, that is gain. And Arvind, new share is 4 upon 9, old share is 2 upon 9, LCM is 9, 4 minus 2, bole to 2 upon 9, that is gain. So here we will write conclusion. Here, Mahendra and Arvind, gain by 1 upon 9 and 2 upon 9 respectively, while Praveen sacrifices by 3 upon 9 share. So friends, this was sum number 9 given in your textbook on page number 139. You can write okay friends. So aaj hi apne ja topic joya. Actually aa chapter ma apne be topic learn karvana hata. One was about ratios, means sacrifice ratio and gain ratio, and second part of this chapter is about revaluation. Well, next lecture thi hu tamaro je second part che start karvanu chu, which is very important part of this chapter. So please watch total lectures of this chapter. Have I tamne biji ek baat kari dau ke tamare આજે પણ હોમવર્ક કરવાનું છે, રાઈટ? તમારે હોમવર્કમાં શું કરવાનું છે? એક્ઝામ્પલ નંબર 4 ટુ 6 અહીંયા લખી નાખું છું. HW એક્ઝામ્પલ નંબર 4 ટુ 6 વિચ ઇઝ ગિવન ટુ યુ ઓન પેજ નંબર 113 ટુ 116. ઓકે, તમે હોમવર્ક કરી લો અને જો કોઈ ડાઉટ હોય તો તમે મને આ નંબર ઉપર 9824501407 આ નંબર ઉપર કોલ કરી શકશો. દરેક લેક્ચરમાં હું નંબર એટલે આપું છું કે ધોઝ હુ આર નોટ કેબીસી સ્ટુડન્ટ્સ, એ લોકો પાસે મારા કોન્ટેક્ટ નંબર મે બી અવેલેબલ ન હોય. સો ફોર નોન કેબીસી સ્ટુડન્ટ્સ આઈ એમ ગિવિંગ માય કોન્ટેક્ટ નંબર almost in every lecture, so that each and every student can learn fruitfully. આપણે એવો એફર્ટ કરવાનું છે કે 110% લેક્ચર્સ નું તમને બધું સમજાય. ઘણીવાર એવું થતું હોય છે કે ઓડિયો વિડિયો લેક્ચરમાં અમને બહુ સમજાય નહીં, એવું નથી હોતું. ઇફ એવું કહેવાય છે કે વેર ધેર ઇઝ અ વિલ ધેર ઇઝ અ વે, મન હોય તો માળવે જવાય. એવરીથિંગ ઇઝ પોસિબલ એન્ડ નથિંગ ઇઝ ઇમ્પોસિબલ ઇન ધીસ વર્લ્ડ ફ્રેન્ડ્સ. So, we will meet soon with a very important knowledge, very new topic. Tyan sudhi, aap sabne jai hind, jai bharat, aavjo.